ओम श्री गुरु सत्ताए नमः। सौना उज्जवल भविष्यनी मंगल कामना साथे ऋषि चिंतन चैनल में सौ स्नेहीजनोनु हार्दिक स्वागत छे। पुस्तकनु नाम छे इंद्रिय संयम। गायत्री मंत्रना दे अक्षरनी व्याख्या। लेखक पंडित श्री राम शर्मा आचार्य। संयम अने सदाचारनो महिमा। पोताना जीवन ने शुद्ध अने समृद्ध बनावानी साधना जेमणे करी छे तेओ अनुभवथी कहता आव्या छे के आहार शुद्धो तत्व शुद्धि। आ सूत्रना बे अर्थ थई शके छे केम के सत्वना बे अर्थ छे शरीर संगठन अने चारित्र। जो आहार शुद्ध होय एटले के स्वच्छ ताजो परिपक्व सुपाच्य तथा प्रमाणयुक्त होय अने एना घटक परंपरानुकूल होय तो एना सेवनथी शरीर में रक्त मज्जा शुक्र वगैरे बधा घटक शुद्ध बने छे। वात पित्त कफ वगैरेनी सम अवस्था रहे छे अने सप्त धातुनी पुष्टि थईने शरीर सुदृढ़ कार्यक्षम तथा बधा प्रकारना आघात सहन करवा योग्य बने छे। आवा आरोग्यनी मन पर पण सारी असर पड़े छे। आहार शुद्ध तत्व शुद्धिनो बीजो अने व्यापक अर्थ ए छे कि आहार जो प्रामाणिक होय हिंसा शून्य होय तथा द्रोह शून्य होय अने यज्ञ दान तपनी फरजो पूरी कर्या पछी प्राप्त करवामां आवेलो होय तो एनाथी चारित्र शुद्धिमां पूरेपूरी मदद मळे छे। चारित्र शुद्धिनो आधार ज आ प्रकारनी आहार शुद्धि पर रहेलो छे। आहारनी चारित्र पर आटली असर थाय छे तो विहार शुद्धिनी चारित्र पर केटली असर थई शके छे एनुं अनुमान सहેલાઈથી કરી શકાય છે। જેને આપણે કામ વિકાર કહીએ છીએ અથવા લૈંગિક આકર્ષણ કહીએ છીએ એ કેવળ શારીરિક ભાવના નથી। મનુષ્યનો એકે એક ભાગ એમાં ઉત્તેજિત થઈ જાય છે અને પોતપોતાનું કામ કરે છે એટલે જેમાં શરીર મન તથા હૃદયની ભાવનાઓ અને આત્મિક નિષ્ઠા એ બધાનો સહયોગ અનિવાર્ય છે એવી પ્રવૃત્તિનો વિચાર એકાંકી દ્રષ્ટિએ ન થવો જોઈએ। જીવનના સાર્વભૌમ અને સર્વોત્તમ મૂલ્યોથી જ એનો વિચાર કરવો જોઈએ। આ આચરણમાં શારીરિક પ્રેરણાને વશ થઈને બાકીના બધા તત્વોનું અપમાન કરવામાં આવે છે। એ આચરણથી સમાજ દ્રોહ તત્વ થાય જ છે પરંતુ એનાથી પણ વધુ પોતાના વ્યક્તિત્વનો મહાન દ્રોહ થાય છે। લોકો જેને વૈવાહિક પ્રેમ કહે છે એના ત્રણ પાસા છે। એક ભોગ સાથે સંબંધ ધરાવે છે, બીજું પ્રજાતંતુ સાથે અને ત્રીજું ભાવનાઓની ઉત્કટતા સાથે। પ્રથમ પ્રધાનતા શારીરિક છે, બીજી મુખ્યતઃ સામાજિક અને વ્યાપક અર્થમાં આધ્યાત્મિક, જ્યારે ત્રીજું તત્વ સૌથી વધારે મહત્ત્વનું તથા સાર્વભૌમ છે। એની અસર જ્યારે પહેલાં બે પર પૂરેપૂરી પડે છે ત્યારે એ બંને ઉત્કટ, તૃપ્તિદાયક અને પવિત્ર બને છે। આ ત્રણ તત્વોમાં પહેલું તત્વ બિલકુલ પાર્થિવ હોવાથી એની સ્વાભાવિક મર્યાદાઓ પણ હોય છે। ભોગથી શરીર ક્ષીણ થાય છે, અતિસેવનથી ભોગ શક્તિ પણ ક્ષીણ થાય છે અને ભોગ પણ નિરસ થઈ જાય છે। ભોગમાં સંયમનું પ્રમાણ જેટલું વધારે હશે એટલી જ વધુ ઉત્કટતા હશે। ભોગમાં સંયમનું તત્વ આવવાથી જ એમાં આધ્યાત્મિકતા આવી શકે છે। સંયમપૂર્ણ ભોગમાં જ નિષ્ઠા અને આધ્યાત્મિકતા ટકી શકે છે। સંયમ અને નિષ્ઠા વિના વૈવાહિક જીવનનું સામાજિક પાસું કૃતાર્થ થઈ શકતું નથી, કેવળ લાભ હાનિની દ્રષ્ટિએ જોવામાં આવે છે તો વૈવાહિક જીવનનો પરમોત્કર્ષ સંયમ અને અન્યોન્ય નિષ્ઠામાં જ છે। ભોગ તત્વ પાર્થિવ છે એટલે મર્યાદિત છે, ભાવનાત્મક તત્વ હાર્દિક અને આત્મિક હોવાથી એના વિકાસની કોઈ મર્યાદા નથી। આજકાલના લોકો જ્યારે પણ લૈંગિક નીતિની સ્વચ્છંદતાનો પ્રચાર કરે છે ત્યારે તેઓ ભોગ પ્રધાન
પાર્થિવ અંશને જ ધ્યાનમાં લે છે. જીવનની એવી ક્ષુદ્ર કલ્પનાઓ તેઓ લઈ બેઠા છે કે થોડાક જ દિવસોમાં એમને અનુભવ થઈ જાય છે કે આવી સ્વતંત્રતામાં કોઈ પ્રકારની સિદ્ધિ પણ નથી અને સાચી તૃપ્તિ પણ નથી. આવા લોકો તો જો ઊંચો આદર્શ છોડી દે તો પછી એમનામાં ઉદ્ધારક સંતોષ પણ નથી બચતો. લગ્ન બાબતમાં કેવળ ભોગ સંબંધી વિચાર કરનારા લોકોએ પણ પોતાનો અનુભવ જાહેર કર્યો છે. એ તત્કાલમ ફલ લોકે યત દ્વયો એક ચિત્તતા અન્ય ચિત્ત કૃતે કામે શવયો એવ સંગમ. આ એક ચિત્તતા એટલે કે હૃદયની એકતા અથવા સ્નેહગ્રંથિ, અન્યોન્ય અને નિષ્ઠા અને સંતાન પ્રત્યેની નિષ્ઠા વિના જ ટકી જ નથી શકતી. વધવાની વાત તો દૂર જ રહી, સંયમ અને નિષ્ઠા જ સામાજિકતાનો સાચો પાયો છે. સંયમથી જે શક્તિ પેદા થાય છે એ જ ચારિત્રનો આધાર છે. જે વ્યક્તિ કહે છે કે હું સંયમ રાખી શકતો નથી, એ ચારિત્રની નાની મોટી એક પણ પરીક્ષામાં ઉત્તીર્ણ નહીં થઈ શકે. એટલે સંયમ જ ચારિત્રનો મૂળ આધાર છે. ચારિત્રનો બીજો આધાર છે નિષ્ઠા. વ્યક્તિનું જીવન જીવનની કૃતાર્થ ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એ સ્વતંત્રતાપૂર્વક સમષ્ટિમાં વિલીન થઈ જાય છે. વ્યક્તિ સ્વાતંત્ર્ય સંભાળતા જ જો સમાજ પરાયણતા સિદ્ધ કરવી હોય તો એ અન્યોન્ય નિષ્ઠા વિના થઈ શકતી નથી. અખિલ સમાજ પ્રત્યે એકસરખી અનન્ય નિષ્ઠા જ ત્યારે જ સિદ્ધ થાય છે કે જ્યારે મનુષ્ય બ્રહ્મચર્યનું પાલન કરે છે અથવા વૈવાહિક જીવનનો પરસ્પર દૃઢ નિષ્ઠાથી પ્રારંભ કરે. અન્યોન્ય નિષ્ઠા જ્યારે આદર્શ સ્થિતિએ પહોંચે છે ત્યારે ત્યાંથી જ સાચી સમાજસેવા શરૂ થાય છે. અંતે હું એ જ કહેવા માંગુ છું કે મન કે જીતે જીત હે, મન કે હારે હાર. જો તમે તમારા મનને વશ કરી લીધું અને એના પર વિવેકનો અંકુશ રાખો તો તમને સંસારના વ્યવહાર ચલાવવામાં કોઈ પણ મુશ્કેલી નહીં લાગે. વૈરાગ્ય, તાપ, વિરક્ત આ મહાતત્વોનો સીધો સંબંધ પોતાના મનોભાવો સાથે છે. જો ભાવનાઓ સંકુચિત હોય, કલુષિત હોય, સ્વાર્થમય હોય તો ચાહે ગમે તેવી ઉત્તમ સાત્વિક સ્થિતિમાં મનુષ્ય કેમ ન રહે, છતાં મનનો વિકાર ત્યાં પણ પાપની દુરાચારની સૃષ્ટિ રચશે. જ્યાં ભાવનાઓ ઉદાર અને ઉત્તમ છે ત્યાં અસંબદ્ધ અને અનિષ્ટકારક સ્થિતિમાં પણ મનુષ્ય પુણ્ય તથા પવિત્રતા ઉત્પન્ન કરશે. મહાત્મા ઇમર્સન કહેતા, મને નર્કમાં મોકલવામાં આવે તો હું ત્યાં પણ મારે માટે સ્વર્ગ બનાવી લઈશ. વાસ્તવિકતા આ જ છે કે બુરાઈ ભલાઈ આપણા મનમાંથી જ ઉત્પન્ન થાય છે. આપણી ઇન્દ્રિયો જો ખરાબ માર્ગ પર જાય તો તેની જવાબદારી બીજા કોઈની નથી, બલકે પોતાના મનની જ છે. જો આપણું મન સન્માર્ગ કામી રહીને ઇન્દ્રિયોને સંયમમાં રાખે તો સઘળા સાંસારિક કાર્યો કરતા રહીને પણ આપણે સદગતિના અધિકારી બની શકીએ છીએ. અસ્તુ.